everyone. Today we are starting a new lecture of Manufacturing Engineering 2, Unit number 3. It's Basic Machine 2 and we study about milling machine. This is the fourth lecture of this unit. We already complete about what is milling machine, its classification, its cutter classification and operation performed on milling machine. Now we go further with the first we discuss about the specification of milling machine and next the cutter holding device. Okay, so we start with the specification of milling machine. તો આમ તો સ્પેસિફિકેશન અથવા તો એને સાઇઝ ઓફ ધ મશીન પણ કહેવામાં આવે છે. સાઇઝ સ્પેસિફિકેશન ઓફ મિલિંગ મશીન પણ કહેવામાં આવે છે. તો એના વિશે જોઈએ. સૌપ્રથમ છે આપણે જોશું કે ટાઈપ ઓફ મિલિંગ મશીન એટલે કે મિલિંગ મશીનનો પ્રકાર કયો છે. તો આપણે ક્લાસિફિકેશનમાં ઘણા બધા જોઈ ગયા કે યુનિવર્સલ મિલિંગ મશીન છે, વન કોલમ મિલિંગ મશીન છે, ની ટાઈપ મિલિંગ મશીન છે એસેટ્રા. તો એ પ્રમાણે ટાઈપ્સ ઓફ મિલિંગ મશીન કયું છે તેનો પ્રકાર આવશે સ્પેસિફિકેશનમાં. સેકન્ડ સ્પેસિફિકેશન છે એ પર્ટિક્યુલર એના ટેબલ માટેના છે. જે મિલિંગ મશીન ઉપર જે ટેબલ છે એના માટેના સ્પેસિફિકેશન છે. તો સૌપ્રથમ ટેબલમાં આવશે ઓવરઓલ સરફેસ એરિયા એટલે કે ટેબલની ઓવરઓલ સપાટી એટલે કે લંબાઈ ઇન્ટુ પહોળાઈ જે હશે MM સ્ક્વેરની અંદર અથવા MMમાં આપેલી હશે 1000 ઇન્ટુ 250 ઓર 1000 ઇન્ટુ 500 mm એસેટ્રા. નેક્સ્ટ છે નંબર ઓફ ટી સ્લોટ એટલે કે ટેબલની અંદર આપણને ખબર છે કે ટેબલ છે પ્લેન નથી હોતું, એની અંદર ટી સ્લોટ એટલે ખાંચા આપેલા હોય છે જે વર્ક હોલ્ડિંગ ડિવાઇસને ક્લેમ કરવા અથવા વર્કપીસને ક્લેમ કરવા માટે ઉપયોગી થાય છે. તો એ પણ આના સ્પેસિફિકેશનમાં આવે છે કે નંબર ઓફ ટી સ્લોટ એટલે કે એની ઉપર ટી સ્લોટ કેટલા આપેલા છે એની સંખ્યા માની લો કે 3 છે અથવા 5 છે. નેક્સ્ટ છે ટી સ્લોટની પહોળાઈ અને સેન્ટર ડિસ્ટન્સ ઓફ ટી સ્લોટ એટલે કે ટી સ્લોટની પહોળાઈ કેટલી છે અને બે ટી સ્લોટ વચ્ચેનું ડિસ્ટન્સ કેટલું છે એ પણ આપણે ધ્યાનમાં રાખવું જોશે. નેક્સ્ટ છે સ્વિંગ ઓફ ટેબલ. સ્વિંગ ઓફ ટેબલ એટલે કે મિલિંગ મશીનની અંદર યુનિવર્સલ મિલિંગની અંદર જે ટેબલ છે એ સ્વિંગ થાય છે તો સ્વિવેલ થાય છે. મીન્સ કે અમુક ડિગ્રી છે લેફ્ટ સાઈડ, અમુક ડિગ્રી રાઈટ સાઈડ છે મૂવમેન્ટ થાય છે. તો એ ડિગ્રીની અંદર હશે. માની લો કે 45 ડિગ્રી, બંને બાજુ 45 ડિગ્રી છે એ સ્વિવેલ થતું હોય છે. નેક્સ્ટ છે લોન્જિટ્યુડનલ ટ્રાવેલ ઓફ ટેબલ કે લંબાઈ લોન્જિટ્યુડનલ છે એ ટેબલ કેટલું મૂવ કરશે તો એના સ્પેસિફિકેશનમાં આવશે મે બી 500 mm છે, 600 mm છે એસેટ્રા. પછી છે ક્રોસ ટ્રાવેલ એટલે કે ટેબલ છે એ ક્રોસમાં લોન્જિટ્યુડનલ એટલે કે એની લંબાઈની દિશામાં ક્રોસ ફીટ છે એટલે કે કોલમથી નજીક અથવા કોલમથી દૂર એની ક્રોસ ફીટ થશે તો એ મે બી ઓછી હોય છે. મીન્સ કે 200, 215 એસેટ્રા 150. તો આ થઈ ગયું ટેબલના સ્પેસિફિકેશન. નેક્સ્ટ થર્ડ વન ઇમ્પોર્ટન્ટ આવે છે સ્પિન્ડલ. આપણને ખબર છે કે સ્પિન્ડલ આપણે વર્ક હોલ્ડિંગ ડિવાઇસ અથવા ટૂલ હોલ્ડિંગ ડિવાઇસ માટે બેસાડવામાં આવે છે સ્પિન્ડલ ઉપર. પરંતુ મિલિંગ મશીનની અંદર આપણને ખબર છે સ્પિન્ડલ છે એ કોલમની અંદરના ભાગમાં આપેલું હોય છે. સ્પિન્ડલની આગળ નોઝ હોય છે, અંદરની સાઈડ ટેપર આપેલું હોય છે અને સ્પિન્ડલમાં આપણે આર્બર બેસાડીએ છીએ અને ઘણી વખત સ્પિન્ડલમાં ડાયરેક્ટલી અથવા આર્બર ઉપર કટર છે એને લગાડવામાં આવે છે. તો સ્પિન્ડલ છે એ એક મહત્ત્વનું બહુ અગત્યનો પાર્ટ થઈ જાય છે અને એના સ્પેસિફિકેશન આ મુજબ છે. તો સૌપ્રથમ ટેપર ઇન અ સ્પિન્ડલ એટલે કે સ્પિન્ડલ છે એની અંદર જે ટેપર હોલ આપેલો છે એ કેટલું છે અથવા કેટલા ડાયાનો છે એના વિશે માહિતી મળશે. નેક્સ્ટ છે મેક્સિમમ ડિસ્ટન્સ બિટવીન સેન્ટર લાઇન એન્ડ ટેબલ એટલે કે સ્પિન્ડલની સેન્ટર લાઇન અને ટેબલની સપાટી વચ્ચેનું વધારેમાં વધારે ડિસ્ટન્સ કેટલું છે જે આપણે વર્કપીસની કેટલી લેન્થવાળો વર્કપીસ છે આપણે ત્યાં ઓપરેશન થઈ શકશે એની વિશેની માહિતી મળે. તો એ મે બી 400 mm, 500 mm વગેરે હોય છે. અને નેક્સ્ટ છે સ્પિન્ડલ સેન્ટર લાઇન અને ટેબલ સપાટી વચ્ચેનું ઓછામાં ઓછું ડિસ્ટન્સ મિનિમમ ડિસ્ટન્સ બિટવીન સેન્ટર લાઇન એન્ડ ટેબલ. તો એ ટેબલ છે એક મિલિંગ કટરને ટચ થઈ જતું હોય અથવા તો સેન્ટર લાઇનને ટચ થઈ જઈ શકે એ રીતનું હોઈ શકે. તો એ મે બી 0 mm ઓર 50 mm ઓર 100 mm એ રીતે આપી શકાય. નેક્સ્ટ છે સ્પિન્ડલ નોઝ એટલે કે જે ટેપર આપેલી છે સ્પિન્ડલની અંદર એનો પ્રકાર. તો આપણને ખબર છે મોસ્ટ ટેપર છે એ સ્ટાન્ડર્ડ IS સ્ટાન્ડર્ડ પ્રમાણે ટેપર નંબર મોસ્ટ ટેપર 4 આપેલું હોય છે.
જ્યાં આપણે બધા જ છે ટેપર સિંકવાળા છે એ કટર અથવા તો સ્પિન્ડલ અથવા આર્બર છે આપણે ત્યાં બેસાડી શકીએ એના માટે. નેક્સ્ટ છે સ્પિન્ડલ સ્પીડની સંખ્યા, નંબર ઓફ સ્પીડ ઓફ સ્પિન્ડલ, એટલે કે સ્પિન્ડલ સ્પીડની સંખ્યા. મીન્સ કે આપણે અલગ અલગ જે પોઝિશન લીવરની પોઝિશન છે તો સ્પીડમાં ચેન્જીસ કરીને અલગ અલગ કેટલી સ્પીડ આપણે મેળવી શકીએ છીએ મિલિંગ મશીન પર એની સંખ્યા મે બી 6 હોય, 12 હોય છે, 8 હોય છે, એટસેટ્રા. અને લાસ્ટમાં આવે છે સ્પીડ રેન્જ, એટલે કે મિનિમમ કેટલા આરપીએમ ફરશે અને મેક્સિમમ કેટલા આરપીએમ સુધી ફરી શકે એને કહેવામાં આવે છે સ્પીડ રેન્જ. સ્પીડ રેન્જ તો એ છે 45 to 560 આરપીએમ. તો આ થઈ ગયું સ્પિન્ડલનું સ્પેસિફિકેશન. નેક્સ્ટ છે જનરલ સ્પેસિફિકેશન. તો જનરલ સ્પેસિફિકેશનમાં મોસ્ટલી આવે છે ઇલેક્ટ્રિક મોટર અથવા સાઇઝ ઓફ મોટર, કે કેટલા કિલોવોટની મોટર છે, એના આરપીએમ શું છે, કેટલા વોલ્ટ્સ લેશે વગેરે. પછી તો કે આખા મશીનનું વેઇટ, તો કે સેલ્ફ વેઇટ ઓફ મશીન એ કિલોગ્રામની અંદર હશે. અને નેક્સ્ટ છે ફર્સ્ટ એરિયા, એટલે કે ફ્લોર એરિયા કેટલો કવર થાય છે એ, તો એ સ્ક્વેરની અંદર હશે, એટલે કે પહોળાઈ ઇન્ટુ લંબાઈ ઇન્ટુ પહોળાઈ. ઓકે, તો આ થઈ ગઈ વાત સ્પેસિફિકેશન ઓફ મિલિંગ મશીન, જેમાં આપણે જોયું સૌપ્રથમ મિલિંગ મશીન કયા પ્રકારનું છે એ, પછી ટેબલના સ્પેસિફિકેશન, સ્પિન્ડલના સ્પેસિફિકેશન અને જનરલ સ્પેસિફિકેશન. તો પરીક્ષાની દ્રષ્ટિએ પણ આ ક્વેશ્ચન એટલો જ ઇમ્પોર્ટન્ટ છે અને ધ્યાનથી રિવાઇઝ કરજો. નેક્સ્ટ હવે આપણે આગળ વધીએ છીએ કટર હોલ્ડિંગ ડિવાઇસ. એટલે કે આપણે આગળ જોઈ ગયા કે ભાઈ કટરનું લાંબુ એવું લિસ્ટ છે, સ્ટાન્ડર્ડ ટાઈપ કટર છે અથવા તો જે રેગ્યુલરલી જનરલ પર્પઝ અથવા સ્પેશિયલ પર્પઝ જે કટર છે એને હોલ્ડ કરવા માટે. તો કટરનું એટલું લાંબુ લિસ્ટ છે તો એની કટર હોલ્ડિંગ ડિવાઇસ પણ જે છે એ બહુ બધી હશે, તો એના વિશે ચર્ચા કરવા માટે જરૂરી છે. જેમ આપણે લેથ મશીનની અંદર જોઈ ગયા કે સિંગલ પોઈન્ટ કટિંગ ટૂલનો યુઝ થાય છે અને એ ટૂલ હોલ્ડર દ્વારા ટૂલ પોસ્ટમાં લગાવવામાં આવે છે. એ રીતે જે મિલિંગ મશીન અંદર છે કટર છે એને આપણે પ્રાઇમરી રોટરી મોશન આપીએ છીએ. કેવી પ્રાઇમરી રોટરી મોશન, એટલે કે સ્પિન્ડલ ઉપર ડાયરેક્ટ બેસાડીને અથવા સ્પિન્ડલ ઉપર આર્બર બેસાડીને અથવા તો કોઈ એટેચમેન્ટનો ઉપયોગ કરી અને ડાયરેક્ટ આપણે કટરને ત્યાં બેસાડી અને એને પ્રાઇમરી એટલે કે રોટરી મોશન આપીએ છીએ. તો સૌ પ્રથમ આપણે જોઈએ એની અંદર કટર હોલ્ડિંગ ડિવાઇસમાં છે આર્બર, જે આકૃતિમાં તમે જોઈ શકો છો. તો આર્બર છે એનો એક ભાગ છે એ ટેપર હોય છે. જે ટેપર ભાગ છે એ સ્પિન્ડલની અંદર બેસાડવામાં આવે છે. તેના પાછળના સ્પિન્ડલના પાછળના ભાગમાં એક ડ્રો ઇન બાર, એક સ્ક્રૂ હોય છે જે આર્બરને બહાર કાઢવા માટે મદદરૂપ થાય છે. એની પાછળ લોક નટ હોય છે જેની મદદથી આપણે આર્બર બેસાડી શકીએ છીએ. આર્બરનો આગળનો ભાગ છે એની અંદર અલગ અલગ છે એ કોલર્સ આવેલી હોય છે. એ કોલર્સને આપણે બહાર કાઢી અને જે જગ્યાએ કટરને રાખવો છે, હોલ્ડ કરવો છે તે કરી શકીએ છીએ. એટલે કોલર, સ્ટાન્ડર્ડ સાઇઝની કોલર છે ઘણી બધી આવેલી હશે. કોલર પછી એક છે ક્લેમ્પ નટ હશે, સ્પેસર અથવા એક ક્લેમ્પ નટ છે ને એની પછી છે એ એવો ભાગ છે કે જ્યાં બેરિંગ સપોર્ટ આપી અને આગળનો ફ્રન્ટ બ્રેઝ ઓફ મિલિંગ મશીન આવે છે, એટલે આગળનો ભાગને સપોર્ટ મળે. તો આ રીતે આખું જે છે એ આર્બર હોય છે. આર્બર છે એ એક પ્લેન શાફ્ટ જેવો પાર્ટ જ છે, પણ એની એનો ડાયામીટર છે અલગ અલગ સ્ટાન્ડર્ડ પ્રમાણે અવેલેબલ હશે. મીન્સ કે 7/8 ઇંચ, 1 ઇંચ, 1/4 ઇંચ, 1.5 ઇંચ વગેરે. એટલે કે ઇંચની અંદર એની સ્ટાન્ડર્ડાઇઝ એનું ડાયામીટર છે એ પ્રમાણે આર્બર છે અવેલેબલ હશે માર્કેટની અંદર. એનો પાછળનો ભાગ ટેપર હોય છે જે તમે ફિગરમાં જોઈ શકો છો. ધ શેન્ક ઇઝ મેડ ટુ ફિટ ટેપર હોલ ઇન ધ સ્પિન્ડલ વાય અધર હેન્ડ ઇઝ થ્રેડેડ. એટલે આગળનો ભાગ છે એ થ્રેડવાળો હોય છે, ત્યાં નટ આવેલી હોય છે. એટલે સ્પેસર અથવા કોલર છે એને બહાર કાઢી અને આપણે કટરને ત્યાં લગાવી શકીએ છીએ અને લોક નટથી ટાઈટ કરી શકીએ છીએ. તો આ થઈ ગઈ આર્બરની વાત. નેક્સ્ટ છે કોલેટ. The milling cutter that contain their own straight or taper shank are mounted on a milling machine spindle with the collet, the spindle adapter and quick change tooling which is adapt the cutter shank to the spindle. એટલે કે અમુક એવા કટર્સ છે જે એની શેન્ક ટેપર છે અથવા તો પ્લેન છે અને સાઇઝમાં નાના છે, તો એવા ડાયરેક્ટલી અને કોલેટ્સ છે એની મદદથી મિલિંગ મશીન ઉપર અથવા સ્પિન્ડલની અંદર ડાયરેક્ટલી એને બેસાડવામાં આવે છે.
નેક્સ્ટ આપણે જોઈએ સ્પિન્ડલ એડેપ્ટર. આકૃતિમાં બતાવવામાં આવ્યું છે સ્ટાન્ડર્ડ સ્પિન્ડલનો છેડો છે એ મિલિંગ મશીનમાં એક ખાસ પ્રકારની કોલેટ જેને એડેપ્ટર કહેવામાં આવે છે તેના ઉપયોગ કરવામાં આવે છે. સ્પિન્ડલ સાથે એડેપ્ટરનું ડ્રો બોલ્ટ અથવા સીધું બોલ્ટિંગથી ફિટ કરવામાં આવે છે. એની અંદર તમે જોઈ શકો છો કે સ્પિન્ડલ એડેપ્ટર છે એ આગળનો ભાગ છે એ થોડો સ્ટ્રેટ છે ને પછીનો ભાગ છે ટેપર છે, અને આગળનો ભાગ છે ત્યાં થ્રેડ હોય છે, ત્યાં કટર લગાવવામાં આવે છે. એટલે કે આ ભાગ છે સ્પિન્ડલની અંદર ટેપર ભાગ છે ડાયરેક્ટલી જેનું મોસ્ટ ટેપર છે એની અંદર બેસી જશે, અને જે પાછળ થ્રેડ આપેલા છે એની મદદથી છે એ આપણે એને ડ્રો કરી શકીએ અથવા એને બોલ્ટ ઉપર બેસાડી શકીએ, ટાઈટ કરી શકીએ અથવા તેથી રિમૂવ કરી શકીએ, એના માટેનો આપેલો છે. તો અમુક ફેસિંગવાળા જે કટર છે કે જે પેરીફેરી પણ નહીં પણ ફેસિંગ દ્વારા, એટલે કે જે પરપેન્ડિક્યુલર કટરને મૂવમેન્ટ આપવાની હોય છે તે કટર છે એ સ્પિન્ડલ એડેપ્ટર દ્વારા અથવા સ્પિન્ડલ એડેપ્ટર ઉપર છે એને ફિક્સ કરવામાં આવે છે. નેક્સ્ટ છે ચક એડેપ્ટર. A machine spindle for a chuck adapter is used to holding drills, reamers, etc. એટલે કે જે ચક એડેપ્ટર છે એ નાના ઓપરેશન કરવાના છે, જેમ કે થ્રેડિંગ કરવાનું છે, ડ્રિલિંગ કરવાનું છે, રીમરિંગ કરવાનું છે, તો એ નાના કટર છે એ મિલિંગ મશીનમાં, સ્પિન્ડલમાં અથવા તો આર્બર ઉપર અથવા તો બીજી કોઈ ડિવાઇસથી પકડી નહીં શકાવાય. એના માટે શું છે તો કે એને ચકમાં પકડવામાં આવે છે, અને ચક પકડવા માટે ચક એડેપ્ટર જે તમને આકૃતિમાં દેખાય છે એ મુજબ ચક એડેપ્ટરનો ઉપયોગ કરવામાં આવે છે. જે ભાગ છે એ ટેપર ભાગ છે એ સ્પિન્ડલમાં જતો રહેશે, પાછળ એનો થ્રેડ છે ત્યાંથી એને ટાઈટ કરવામાં આવે છે અને ડ્રો કરવામાં આવે છે, બહાર કાઢવા માટે આવે છે. આગળના ભાગમાં જે થ્રેડ આપેલા છે ત્યાં ચક લગાવવામાં આવે છે, અને એ ચકમાં આપણે રીમર છે, ડ્રીલ બીટ છે, એન્ડ મિલિંગ કટર છે વગેરે નાના ટાઈપના જે કટર છે એને પકડવામાં આવે છે કે સ્ટ્રેટ છે, બહુ સાઇઝમાં નાના છે, 15 mm, 20 mm, 10 mm, 12 mm વગેરે, તો એના માટે ચક એડેપ્ટરનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ છે સ્પ્રિંગ કોલેટ. બરાબર, સ્પ્રિંગ કોલેટ છે એવી છે એ પણ પાછળનો ભાગ છે એનો ટેપર હોય છે, અને પાછળ છે ડ્રો અને ટાઈટ કરવા માટે છે એ થ્રેડ આપેલા હોય છે. આગળના ભાગમાં છે એ ત્યાં એક નટ આવેલી હોય છે, નટને લૂઝ કરશું એટલે સ્પ્રિંગની મદદથી જે આગળનો પાર્ટ છે અથવા એનો જે હોલવાળો પાર્ટ હોય છે ઓપન થાય છે, અને ત્યાં આપણે કટર લગાવીએ છીએ અને ટાઈટ કરશું એટલે એ ભાગ ટાઈટ થઈ જશે, એટલે કે ફિટ થઈ જશે. ત્યાં એ રીતે આપણે રીમર છે અથવા બીજા કોઈ નાના વસ્તુ છે તો એ બધા કટર છે ડાયરેક્ટલી ત્યાં લગાવી શકાય છે, જેને કહેવામાં આવે છે સ્પ્રિંગ કોલેટ. નેક્સ્ટ છે બોલ્ટેડ કટર. બોલ્ટેડ કટર છે એ મોટા વ્યાસ ધરાવતા કટર અથવા મિલિંગ કટર છે, ફેસ કટર છે, એને સીધા છે એ આપણે સ્પિન્ડલ ઉપર જે સ્પિન્ડલનો પેરીફેરીવાળો ભાગ છે નીચે છે એ હોલ આપેલા હોય છે, ત્યાં ડાયરેક્ટલી આપણે બોલ્ટ દ્વારા છે એ આ બોલ્ટેડ કટરને સીધા ત્યાં પકડાવી શકીએ છીએ અને તેના દ્વારા આપણે ઓપરેશન કરી શકીએ છીએ. એની વચ્ચે બીજા કોઈ પણ એલિમેન્ટનો ઉપયોગ કરવામાં આવતો નથી. જેની અંદર છે એ સ્ટાન્ડર્ડ જે કટર છે એની અંદર પણ એ પ્રકારના સ્ટાન્ડર્ડ સાઇઝના હોલ અને થ્રેડ આપેલા હશે, અને એ જ પ્રમાણે સ્પિન્ડલની અંદર પણ એ પ્રકારના હોલ અને થ્રેડ આપેલા હશે. ત્યાં બોલ્ટિંગ કરીને આપણે બોલ્ટેડ કટરને ડાયરેક્ટલી લગાવી શકીએ છીએ સ્પિન્ડલ ઉપર ડાયરેક્ટલી, બીજા કોઈ એલિમેન્ટના ઉપયોગ કર્યા સિવાય, અને ડાયરેક્ટલી આપણે એનો યુઝ કરી શકીએ છીએ. નેક્સ્ટ છે સ્ક્રૂડ ઓન કટર. જે ફિગરની અંદર દેખાડેલું છે સ્ક્રૂડ ઓન કટર, તેના સેન્ટરમાં આટા ધરાવતા નાના માપના કટરને આર્બરના નોઝ પર બેસાડવામાં આવે છે. જે એક નંબર છે એ થ્રેડ ટેપર પાર્ટ છે, આર્બર છે, અને આગળનો ભાગ છે ત્યાં તમે જુઓ છો થ્રેડ છે, અને કટર છે એની કટરની અંદર છે હોલ્સ, નાની સાઇઝના હોલ હશે અને એની અંદર થ્રેડ હશે. જે સ્પેસિફિક થ્રેડવાળા જે કટર છે એને સ્ક્રૂડ ઓન કટર દ્વારા બેસાડવામાં આવે છે, અને એને છે એ સ્પિન્ડલની અંદર લગાવવામાં આવે છે અથવા આર્બર ઉપર બેસાડવામાં આવે છે, અને આ રીતે છે આપણે કટરને યોગ્ય જગ્યાએ અથવા કટર હોલ્ડિંગ ડિવાઇસ દ્વારા લગાવી શકીએ છીએ અને ઓપરેશન કરી શકીએ છીએ. તો મિત્રો, આ માહિતી થઈ કટર હોલ્ડિંગ ડિવાઇસ અને સ્પેસિફિકેશન મિલિંગ કટર મિલિંગ મશીન. નેક્સ્ટ છે આપણે જોશું કે જે સ્પેશિયલ આપણે મિલિંગ મશીન છે એની ઉપર ગિયર
કટ કરવામાં આવે છે. તો એના માટે જે રીતે એની એટેચમેન્ટનો ઉપયોગ કરવામાં આવશે એના વિશેની માહિતી છે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. ઓકે, થેન્ક યુ.